હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું રીંગણ બટાકાનું શાક. આ શાક એકદમ ટેસ્ટી અને કાઠિયાવાડી રીતે આપણે બનાવવાના છે. તે સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. તો એના માટે આપણે આ રીંગણ લીધા છે. તમે ગમે તે રીંગણ તમારા પાસે જે હોય એ લઈ શકો છો. અત્યારે મેં આ નાના જે રીંગણ આવે છે એ લીધા છે. રીંગણને આપણે અત્યારે આ રીતે કટ કરી લેવાના છે. મોટા ટુકડામાં જ કટ કરવાના છે. તમારે એકમાંથી 4 ચીરી કરવી હોય તો પણ ચાલે, અને હું એમાંથી મોટા ટુકડામાં કટ કરું છું. તો અત્યારે મેં 4 રીંગણ લીધા હતા. રીંગણ આ રીતે સુધારી લીધા છે, અને એની અંદર આપણે એક બટાકું લઈએ છીએ. બટાકાને પણ સેમ એ જ સાઇઝમાં કટ કરી લેવાનું છે. હવે આપણે શાકને કુકરમાં બનાવવાના છે. તો સૌથી પહેલાં એની અંદર મેં અત્યારે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી રાઈ લેવાની છે. રાઈ થોડી ફૂટે એટલે એની અંદર આપણે અડધી ચમચી જીરું લઈ લેવાનું છે. સાથે હિંગ પણ લઈ લીધી છે મેં. હવે આની અંદર અડધી ચમચી હળદર લેવાની છે. ત્યાર પછી આપણે પાણી નિતારી અને જે રીંગણ અને બટાકા હતા એને લઈ લેવાના છે આની અંદર. અને તેલમાં આપણે મીડિયમ ફ્લેમ રાખી છે ગેસની, અને તેલમાં આપણે થોડીવાર માટે એને સાતળવાનું છે. ત્યાર પછી આપણે આની અંદર 1 ચમચી મેં લસણ લીધું છે. લસણ ફ્રેશ લસણ ખાંડી અને લીધું છે. તમારા ઘરમાં જો લસણની ચટણી બનાવેલી તમે રાખતા હોય તો તમે એ પણ લઈ શકો છો. અત્યારે આપણે લસણની પેસ્ટ લઈએ છીએ, અને લાલ મરચું આપણે આગળ લેશું. આ રીતે તેલમાં જ સાતળવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર આપણે લાલ મરચું પાવડર લઈએ છીએ. તીખાશ તમને જે પ્રમાણે ગમે એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર લઈ લેવાનું. 2 નાની ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર લીધું છે. હવે આપણું જે મસાલા છે, મરચું બળી ના જાય એટલા માટે આપણે એની અંદર 1 મોટું ટામેટું લીધું છે. એને સમારીને અત્યારે આપણે લઈ લઈએ છીએ, ને સરસ એક વખત મિક્સ કરી લેવાનું. આ શાક બાજરાના રોટલા સાથે, ભાખરી સાથે, ખીચડી સાથે એટલું મસ્ત લાગે છે ને. હવે આની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લઈએ છીએ, અને સાથે મેં 1 ચમચી આની અંદર અત્યારે ધાણા જીરું પાવડર લીધું હતું. એની ક્લિપ છે એ મિસ થઈ ગઈ છે, તો સાથે 1 ચમચી ધાણા જીરું પાવડર પણ લઈ લેવાનું. હવે આની અંદર થોડું પાણી લેવાનું છે. તમને જેટલો રસો રાખવો હોય એ પ્રમાણે તમારે પાણી લેવાનું. અત્યારે હું અડધો ગ્લાસ જેટલું પાણી લઉં છું. અને પછી આ થોડું પાણી છે એ ગરમ થઈ જાય એટલે આને ઢાંકણ બંધ કરી અને આમાં 2 સીટી કરી લેવાની છે. અને 2 સીટી કર્યા પછી કુકરને એની રીતે જ ઠંડુ થવા દેવાનું છે. અને ઠંડુ કુકર થઈ ગયા પછી આપણે આપણું શાક છે આ રીતે સર્વ કરી દીધું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ ટેસ્ટી એવું આ રસાવાળું શાક તૈયાર થઈ ગયું છે. તમારે ઓછો રસો રાખવો હોય તો તમારે પાણી ઓછું લેવાનું. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો, અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.